नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 प्रथम प्रकरण में आपणे आगला टॉपिक नी अंदर आंकड़ाकीय माहिती ने आकृति के आलेख में रजू करती वक्ते ध्यान में राखवानी बाबतो विषे चर्चा करीशु। मित्रों, आंकड़ाकीय रजूआत में संशोधनोना तारणोमां सिद्धांतो अने फलितार्थोनी विश्वसनीयतानो आधार आंकड़ाकीय रजूआतो छे। आंकड़ामां मळती विगतोने आकृति के आलेखमां प्रतीकात्मक रीते आकर्षक रजूआतो थई शके छे। आलेख के आकृति ए कोई पण माहिती ने एकदम सरल सिंपल रीते समझावी शके छे। मित्रों, पण ए रजू करती वखते केटलीक महत्वनी बाबतो आपणे ध्यानमां राखवानी होय छे। एमां पहेली बाबत ए छे के कोई पण आकृति के आलेख दोरती वक्ते जे कई आंकड़ा की माहिती एकठी करवामां आवी होय एमां ए आंकड़ा की माहिती क्यांथी मेळवी छे अथवा एनु विश्वसनीय प्राप्ति स्थान क्यूं छे ए जाणवुं जरूरी छे। एटले के पहली बाबत छे विश्वसनीय प्राप्ति स्थान। विश्वसनीय प्राप्ति स्थान एटले के कोई पण आर्थिक सिद्धांतों के तारणो जेना आधारे आपवामां आवेला होय ते आंकड़ा की माहिती मां प्राप्ति स्थान विश्वसनीय अने सर्वसामान्य सर्वमान्य होवा जोईए, एटले के बधा तेनो स्वीकार करता होवा जोईए। मित्रों, जो दाखला तरीके भारतनी आर्थिक स्थिति जोवी छे, जो भारतनी आर्थिक स्थिति जाणवी होय तो आपणा देशनी अंदर राष्ट्रीय सर्वे एटले के एनएस नेशनल सैम्पल जेने एनएसएसओ नेशनल सर्वे सैम्पल सर्वे ऑर्गेनाइजेशन एनएसएसओ जेने राष्ट्रीय सर्वे एटले के आंकड़ा की माहिती नु सर्वे करती एक भारतीय संस्था छे। आ संस्था द्वारा आंकड़ा की माहिती मळी छे के पछी विश्व बैंक नो रिपोर्ट विश्व बैंक नो जे रिपोर्ट छे एना आधारे एमांथी आ आंकड़ा की माहिती मळी छे के पछी केंद्र सरकार ने आंकड़ा की संस्था द्वारा सेंट्रल स्टेटिस्टिकल ऑर्गेनाइजेशन छे एनएसएसओ सेंट्रल स्टेटिस्टिकल ऑर्गेनाइजेशन एटले के एनएसओ भारत नी ए जे आंकड़ा की संस्था छे केंद्रीय आंकड़ा की संस्था तेना रिपोर्ट माथी आंकड़ा की माहिती प्राप्त करी छे। टूंक मा क्यांथी आंकड़ा की माहिती प्राप्त करी छे एवो कोई चोक्कस विश्वसनीय प्राप्ति स्थान आकृति ना नीचे के आलेख ना नीचे आपवामां आवे तो लोकोने विश्वास बेसे ए आकृति के आलेखनी विश्वसनीयतामां वधारो थाय अने लोको एने
विश्वास राखे समझू सके। तो विश्वसनीय प्राप्ति स्थान ए आवी जे आंकड़ा की माहिती छे ए विश्वसनीय एटले आज लोकोने विश्वास वधारे बेसे आवी संस्थाओमांथी जे आंकड़ा की माहिती एक थी थई होय ते विश्वसनीय प्राप्ति स्थान कहेवाय। અને એમાંથી જે આંકડાકીય માહિતી દ્વારા આપણે આકૃતિ કે આલેખમાં રજૂઆત કરી હોય તો એ વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન ગણાય છે। ટૂંકમાં આ પહેલી બાબત છે કે આંકડાકીય માહિતીને કોઈ પણ આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની આ પહેલી બાબત છે કે એનું પ્રાપ્તિ સ્થાન આંકડાકીય માહિતીનું પ્રાપ્તિ સ્થાન વિશ્વસનીય હોવું જોઈએ। બીજી વાત છે स्वतंत्र चल अने परतंत्र चल। स्वतंत्र चल अने परतंत्र चल એટલે કે x અને y। તો મિત્રો બે કે વધુ ચલ વિશે કોઈ પણ બે કે તેથી વધુ ચલ વિશે માહિતી આપી હોય તો એમના વચ્ચેના સંબંધને આકૃતિ કે આલેખમાં દર્શાવવા માટે સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ આ બે ચલો દ્વારા નક્કી બે ચલો દ્વારા દર્શાવવામાં આવે છે। સ્વતંત્ર ચલ જે x ધરી ઉપર દર્શાવવામાં આવે છે અને પરતંત્ર ચલ ઉભી y ધરી ઉપર દર્શાવવામાં આવે છે। બીજું કે કાર્ય કારણ કાર્ય કે પરિણામ स्वरूप चल ए परतंत्र चल छे। कार्य के परिणाम स्वरूप जे चल छे ते परतंत्र चल छे। उभी धरी ऊपर y उभी धरी ऊपर दर्शावामां आवे छे। ज्यारे जे x धरी छे जेने आडी धरी कहेवाय छे ए कारण स्वरूप चल कहेवामां आवे छे। टूंकमां કોઈ પણ આકૃતિ હોય તો આ કાર્ય સ્વરૂપ ચલ y ધરી ઉપર દર્શાવવામાં આવે અને આ સ્વતંત્ર ચલ એ x ધરી ઉપર દર્શાવવામાં આવે જેવા કે સમય સ્થળ ક્ષેત્ર વગેરે। મિત્રો બીજું દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ। જેમ કે જુદા જુદા વર્ષ માટેની ઉત્પાદનની માહિતીમાં વર્ષ એ સ્વતંત્ર ચલ છે અને જે ઉત્પાદન છે એને પરતંત્ર ચલ કહેવાય। જેમાં દાખલા તરીકે માંગનો નિયમ, તો માંગના નિયમમાં એક્સ માં માંગ એ સ્વતંત્ર ચલ છે અને માંગના કારણે જે કિંમતમાં ફેરફાર થાય એ પરતંત્ર ચલ છે। તો કિંમત ઉભી ધરી પર દર્શાવવામાં આવશે અને માંગ એ સ્વતંત્ર ચલ છે એટલે એ આડી ધરી પર દર્શાવવામાં આવે છે। અને ત્રીજી બાબત એ છે કે આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે ત્રીજી બાબત ધ્યાનમાં રાખવી પડતી હોય છે સ્કેલ માપની પસંદગી। એટલે કે દરેક સેન્ટીમીટરે કેટલા ટકા કેટલા વર્ષ વગેરે કેટલું અંતર એનો સ્કેલ માપ લેવો પડશે। મિત્રો આંકડાઓને આકૃતિમાં યોગ્ય રીતે ગોઠવવા માટે આપણે યોગ્ય સ્કેલ માપની પસંદગી મહત્વની બને છે। નક્કી કરેલ સ્કેલ માપ આકૃતિની રજૂઆતમાં સમગ્ર રીતે છેક સુધી જાળવવું જરૂરી છે।
जेम के एक वर्ष एक सेंटीमीटर बराबर 10 वर्ष जो आपने लई तो दरेक सेंटीमीटरे एक एक सेंटीमीटरे बरोबर 10 वर्ष 10 वर्ष 10 वर्ष 10 10 થી 20 20 થી 30 આમ દરેક સેન્ટીમીટરે આપણે સરખું જ અંતર લેવું પડતું હોય છે એટલે 1 સેન્ટીમીટર આગળ આપણે વધતા જવું પડે પણ કદાચ આંકડાકીય માહિતી અનંત હોય ઘણી મોટી હોય તો આપણે પ્રથમ સેન્ટીમીટરે બરાબરની નિશાની જો આ બાજુ અંતર લાંબુ હોય તો આ બાજુની નિશાની બરાબરની અથવા તો એસ આકારની નિશાની આપણે મૂકી શકીએ કે જ્યાં એનો શરૂઆત ત્યાંથી થાય એટલે આ ચિહ્ન નિશાની કરવામાં આવે છે જેને ફ્રોમ ટુ કહેવામાં આવે છે જો એક એક સેન્ટીમીટર અહીંથી સરખા અંતરે શરૂ થતું હોય અને માહિતી ખૂબ માંગની લાંબી હોય તો અહીંયા કાં તો બરાબરની નિશાની કરવી પડે અને કાં તો એસ જેવા ચિહ્નની નિશાની કરવી પડે એ જેથી કરીને આપેલી ફિક્સ આંકડાકીય માહિતી આપી શકાય અને ત્યાંથી શરૂ કરી શકાય એકડે એકથી શરૂ કરવું પડે નહીં તો આ રીતે સ્કેલ માપની પસંદગી કરવી પડે કે એક સેન્ટીમીટર બરાબર કેટલા વર્ષ લેવા એક સેન્ટીમીટર બરાબર કેટલા ટકા લેવા એ રીતે આપણે કોઈ પણ આકૃતિ કે આલેખ આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે સ્કેલ માપની પસંદગી પણ ધ્યાનમાં રાખવી પડતી હોય છે તો મિત્રો આ આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂઆત કરવા જઈએ તો એ આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં વિવિધ સ્વરૂપે રજૂ કરી શકાય છે વિવિધ સ્વરૂપે તો એમાં જે આંકડાકીય માહિતી છે એને આકૃતિ કે આલેખ માં રજૂઆત જો આપણે કરવી હોય તો પહેલી વાત છે રેખાકૃતિ એટલે કે આકૃતિની વાત કરીએ દાખલા તરીકે માંગ રેખા હોય પુરવઠા રેખા હોય કિંમત રેખા હોય આ બધી રેખાઓ જે છે એ બિંદુ સ્વરૂપે જોડેલી રેખાઓ હોય છે ટૂંકની અંદર આપણે જોઈએ કે બે ચલો વચ્ચેના સંબંધને બિંદુઓ દ્વારા અને એ બિંદુઓને જોડતી રેખા દ્વારા દર્શાવાય તેને રેખીય આકૃતિ કહેવાય છે રેખીય આકૃતિ અથવા રેખાકૃતિ કહેવામાં આવે છે ફરી રેખાકૃતિ એટલે શું તો મિત્રો આકૃતિ અને આલેખના પ્રકારોમાં આ પણ એક આકૃતિ છે રેખાકૃતિ એટલે બે ચલો વચ્ચેના સંબંધને એક્સ ચલ અને વાય ચલ બે ચલો વચ્ચેના સંબંધને બિંદુઓ દ્વારા અને બિંદુઓને જોડતી રેખા દ્વારા જે દર્શાવવામાં આવે તેને રેખાકૃતિ કહેવામાં આવે છે જે આપણે જોઈશું પહેલા આપણે રેખીય આકૃતિ જોઈશું અથવા રેખાકૃતિ કહીશું જેનું બીજું નામ છે રેખીય આકૃતિ એટલે કોઈ પણ બે ચલ અને બે ચલ વચ્ચેના સંબંધને બિંદુઓ દ્વારા અને એ બિંદુઓને જોડતી રેખા દ્વારા બનતી આકૃતિને રેખીય આકૃતિ કહેવાય છે દાખલા તરીકે આપણે માંગ રેખા જોઈશું
तो मांग रेखा ની અંદર ओ एक्स पर मांग दर्शाविशू અને ओ वाय पर किंमत दर्शाविशू। तो ज्या ज्या किंमत અને मांग ના अथवा मांग અને किंमत ના संदर्भ માં ज्या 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 बिंदु आपने प्राप्त થશે એ बिंदुओं ने जोड़ता आ बिंदुओ छे, धारो के ए बी सी डी ई, आ बिंदुओं ने जोड़ता आपने जे डीडी रेखा एटले मांग रेखा मळी, तो आने रेखाकृति कहेवाय छे। घणीवार केटलीक किंमत रेखाओ होय छे एमां ओ एक्स अने ओ वाय ना संदर्भ नी अंदर एक बिंदु अहीं आवे, बीजो बिंदु अहीं आवे, त्रीजो अहीं आवे, चौथो अहीं आवे, पांचमो, तो जे दरेक बिंदु छे ए दरेक बिंदुओं ने जोड़ता जे रेखा मळे छे ए रेखा ने रेखी आकृति कहेवामां आवे छे। तो मित्रो आवी रेखाकृति पण आपणे मांग रेखा, पुरवठा रेखा, किंमत रेखा वगैरे माहितीઓ માટે રેખી આકૃતિ દોરવામાં આવતી હોય છે। હાલના કમ્પ્યુટર ટેકનોલોજીના યુગની અંદર આંકડાકીય માહિતીના આધારે આલેખમાં રજૂઆત આકર્ષક રીતે થઈ શકે અને આલેખની અંદર પણ ત્રણ રીતે આપણે રજૂઆત અહીંયા કરવાની છે। તો પહેલા તો આપણે જોઈશું બીજા ક્રમે સ્તંભાકૃતિ। तो स्तंभाकृति छे मित्रों ए एक चल राशि नी आंकड़ाकीय माहिती आपी होय, एक ज चल राशि नी आंकड़ाकीय माहिती आपेली होय त्यारे स्वतंत्र चल ए एटले के एक्स चल समय स्थल क्षेत्र वगैरे आड़ी धरी पर अन आधारित चल वाय ए उभी धरी पर दर्शावीने આપણે સ્તંભાકૃતિ દોરવી પડતી હોય છે અને એ સ્તંભાકૃતિની અંદર માત્ર એક જ પ્રકારની માહિતી હોય। તો દાખલા તરીકે એક પહેલો સ્તંભ પહેલી માહિતીનો, બીજી બીજા વર્ષની માહિતીનો, આમ એક એક સ્તંભના અંતરે એક સ્તંભાકૃતિ આપણે દોરવી પડતી હોય છે। તો આ પણ આકૃતિનો આલેખનો પ્રકાર છે। ત્રીજો પ્રકાર છે પાસ પાસેની સ્તંભાકૃતિ। પાસ પાસેની સ્તંભાકૃતિ આનો આપણે પરિચય મેળવીએ। તો મિત્રો જ્યારે સ્વતંત્ર ચલ છે એટલે કે એક્સ ચલ છે એ એક કે તેથી વધુ, એક અને સ્વતંત્ર ચલ એ એક અને આધારિત ચલ, સ્વતંત્ર ચલ એક હોય પણ આધારિત ચલ એક થી બે કે તેથી વધારે હોય તો પાસ પાસેની સ્તંભાકૃતિ આપણે સારી રીતે દોરી શકીએ। દાખલા તરીકે ભારતમાં સાક્ષરતામાં વધારો। હવે ભારતમાં સાક્ષરતાનો વધારો કરીએ આપણે સાક્ષરતા, તો આની અંદર પાસ પાસેની સ્તંભાકૃતિ આપણે જોઈએ। કારણ કે ભારતની અંદર જો સાક્ષરતાની વાત કરીશું તો એક તો સ્ત્રીઓની સાક્ષરતા એનો સ્તંભ આવે, બીજા ક્રમે પુરુષ સાક્ષરતા બંનેનું અને બીજું કુલ સાક્ષરતા। તો સ્ત્રી અને પુરુષ બંનેના સ્તંભ અહીંયા આપણે જોડે જોડે, ધારો કે આ સ્તંભાકૃતિ છે એની અંદર એક સ્ત્રીઓનો સાક્ષરતાનો સ્તંભ, બીજો પુરુષોનો, આ સ્ત્રીઓનો, આ પુરુષોનો સાક્ષરતાનો સ્તંભ, પછી એક સેન્ટીમીટર છોડીને પછી ફરી સ્ત્રીઓનો સાક્ષરતાનો અને પુરુષનો સાક્ષરતાનો, આ સ્ત્રી અને પુરુષ, આ રીતે સ્વતંત્ર ચલ એક હોય પરંતુ પરતંત્ર ચલ એક કે તેથી વધારે માહિતી વધારે વખત રજૂ કરેલો હોય તો તે ત્યારે પાસ પાસેની સ્તંભાકૃતિ દોરવી પડતી હોય છે। મિત્રો અહીંયા આવી રીતે એકથી વધારે સ્તંભ પણ આપણે દોરી શકાય, તેને પાસ પાસેની સ્તંભાકૃતિ દ્વારા પણ આપણે રજૂઆત કરી શકાય।
આ ત્રીજો આલેખ નો પ્રકાર છે. પછી વૃતાંશ આકૃતિ. મિત્રો વૃતાંશ આકૃતિ જે છે, વૃત્ત એટલે વર્તુળ, વર્તુળના અંશ પ્રમાણે દોરવામાં આવતી આકૃતિ એટલે વૃતાંશ આકૃતિ. તો વૃતાંશ નો અર્થ થાય વૃતાંશ એટલે શું? તો વૃતાંશ એટલે વર્તુળનો અંશ. વર્તુળના અંશને વૃતાંશ આકૃતિ આપણે વૃતાંશ કહીશું. અને એ વૃતાંશ એટલે વર્તુળના અંશ પ્રમાણે દોરવામાં આવતી આકૃતિ. અહીંયા આપણે જોઈએ કે સમગ્ર વર્તુળ છે એ એક સમષ્ટિ છે, વિશ્વ સમજીએ, અને એના ભાગ છે એ એક બાબત છે એમ દર્શાવાય ત્યારે વૃતાંશ આકૃતિ બનતી હોય છે. દાખલા તરીકે ભારતની રાષ્ટ્રીય આવકમાં કુલ માહિતી વર્તુળ છે, એક પેટા વિભાગની માહિતી વર્તુળના ભાગ એ એટલે વૃતાંશ. તો અહીંયા આવી રજૂઆતમાં ધારો કે ભારતની રાષ્ટ્રીય આવકમાં અર્થતંત્રના ત્રણેય ક્ષેત્રો છે, સમગ્ર વર્તુળ એક સમષ્ટિ છે અને એના ભાગ એક બાબત છે એમ દર્શાવાય ત્યારે વૃતાંશ આકૃતિ બને છે. દાખલા તરીકે આ વૃતાંશ આકૃતિની અંદર અર્થતંત્રના ત્રણેય ક્ષેત્રો દર્શાવવામાં આવે છે, ખેતી, ઉદ્યોગ અને સેવા. આ ખેતી, ઉદ્યોગ અને સેવા આ ત્રણોને અલગ અલગ નિશાનીથી જો દર્શાવવામાં આવે તો એ રીતે આપણે આ વૃતાંશ આકૃતિ દોરી શકીએ. વૃતાંશ 360 અંશનો હોય છે અને એ રીતે આપણે વૃતાંશ આકૃતિ અથવા આલેખ દોરી શકીએ. મિત્રો, તો આપણે દરેક આકૃતિ કે આલેખનો અહીંયા આપણે થોડો વિસ્તારથી પરિચય પ્રાપ્ત કરીશું. આ ટૂંકમાં પરિચય આપણે પ્રાપ્ત કર્યો. તો મિત્રો, આંકડાકીય માહિતી આ ટોપિકની અંદર આપણે આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂઆત કરતી વખતે ધ્યાનમાં રાખવાની ત્રણ બાબતો જોઈ ગયા. એમાં પહેલી બાબત આપણે જોઈ ગયા કે ખાસ કરીને વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન, બીજો નંબર સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ, અને ત્રીજા નંબરની અંદર સ્કેલ માપની પસંદગી. આ ત્રણ બાબતો ધ્યાનમાં રાખવી પડે અને એના પછી આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખની અંદર રજૂઆત. તો આ ચાર રીતે થઈ શકે. એક તો રેખાકૃતિ દ્વારા પણ થઈ શકે, માંગ રેખા, પુરવઠા રેખા, કિંમત રેખા વગેરે રેખાકૃતિ કહેવાય. જેની અંદર બિંદુઓને જોડતી રેખા પ્રાપ્ત થાય એ રેખાકૃતિ આપણને દોરી શકીએ. પછી કેટલીક આંકડાકીય માહિતી છે એમાં એક જ પ્રકારની માહિતી હોય તો એમાં સ્તંભાકૃતિ દોરવામાં આવે છે. પછી એકથી વધારે પ્રકારની માહિતી આપેલી હોય, એટલે કે પરતંત્ર ચલમાં વધારે પ્રકાર હોય, વધારે માહિતી હોય અથવા અલગ અલગ ભાગ હોય તો એના ઉપરથી પાંચ પાસેની સ્તંભાકૃતિ દોરી શકાય. અને વૃતાંશ આકૃતિ એક સમષ્ટિને, વર્તુળને એના જુદા જુદા ભાગો પ્રમાણે વિભાજિત કરીને પણ માહિતી દર્શાવવામાં આવતી હોય છે. આ વૃતાંશ આકૃતિને અવેજીમાં વિભાજિત સ્તંભાકૃતિ પણ આપણે દોરી શકીએ, જે આગળ આપણે જોઈશું. તો મિત્રો, અહીંયા આપણે યુનિટ 5 ની અંદર આટલી માહિતી પ્રાપ્ત કરી.